વિડીયોની અંદર તમે જે ઈંટો જોઈ રહ્યા છો, આ ઈંટો વેચવાની છે ભાવેશભાઈને. બોરસદની પ્રખ્યાત ઈંટ છે અને એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈંટોની હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાવેશભાઈના ઈંટો વેચવાની છે. જથ્થાબંધ અને છૂટક તમને ઈંટો મળી જશે. 9x3ની અને 8x4ની ઈંટો તમને મળી જશે. વધારે માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરજો. કોઈ પણ પ્રકારની શણતર કામમાં કે કોઈ તમારે વંડીનું કામ છે વગેરે કામમાં ઈંટો એકદમ સારી છે. દરેક વસ્તુમાં આ ઈંટો ચાલશે. મજબૂત ઈંટ આવે છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ઈંટોનું સેમ્પલ રૂબરૂ જોઈ શકો છો અથવા ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી વધારે માહિતી મેળવી શકો છો. સારી ઈંટો આવે છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એકદમ મજબૂત ઈંટો આવે છે અને ઈંટોની ટોટલ જવાબદારી શણતર કામમાં ફૂલ ચાલશે. તેની જવાબદારી ગમે તે કામમાં ચાલશે આ ઈંટો. હવે તમને આ ઈંટની કિંમતની વાત કરું તો એક ઈંટની અંદાજિત કિંમત 7.5 રૂપિયા રાખેલી છે. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે અને વધારે માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરજો. આ ઈંટો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે રાજુલા, જિલ્લો છે અમરેલી અને પ્રોપર રાજુલા તમને ઈંટો જોવા મળશે. ઈંટો લેવી હોય તો ભાવેશભાઈનો કોન્ટેક્ટ કઈ રીતના કરવો તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ છે અને 9743 વાળા નંબર પર ફોન કરી ઈંટો લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.